મિત્રો આપ જોઈ રહ્યા છો સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ હું છું આપની ચૈતી એન્કર પાયલ બામણિયા સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ માં આપનું સ્વાગત છે તો જોઈએ આજના મહત્વના સમાચારમાં લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ હરમે સત્યની સાથે જૂનાગઢની મુલાકાતે આમ આદમી પાર્ટીના નેતા ઈશુદાન ગઢવી આગામી વિધાનસભાની 182 બેઠક પર ચૂંટણી લડશે આમ આદમી પાર્ટી 120થી વધુ બેઠકો પર જીતનો આશાવાદ આમ આદમી પાર્ટીના નેતા ઈશુદાન ગઢવીએ જૂનાગઢના વિધાનસભા ચૂંટણીના રણસંગ્રામમાં લડી લેવા નિર્ધાર કરી કાર્યકર્તાઓને ગુજરાત વિધાનસભાની 182 બેઠક પર ચૂંટણી લડશે આમ આદમી પાર્ટી અને 120થી વધુ બેઠકો પર જીતનો આશીર્વાદ વ્યક્ત કર્યો હતો આગામી વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ 182 સીટ પર લડવા નિર્ધાર કરી આમ આદમી પાર્ટીના નેતા ઈશુદાન ગઢવી જૂનાગઢની મુલાકાતે આવ્યા હતા અને તેમની હાજરીમાં જૂનાગઢ જિલ્લા પંચાયતના અપક્ષ ઉમેદવાર સહિત અંદાજે 100 જેટલા કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અહંકારી અને ભ્રષ્ટ સરકારને આગામી ચૂંટણીમાં ઉખેડી ફેંકવા ઈશુદાન ગઢવીએ લોકોને અપીલ કરી હતી તેમજ એરકન્ડિશનર ચેમ્બરોમાં બેઠેલા ભાજપ અને કોંગ્રેસના નેતાઓમાં પેટમાં આવે તેલ રેડાતા સોશિયલ મીડિયાનો સહારો લઈ ભાજપ અને કોંગ્રેસના લોકોને ભરમાવી રહી છે ઈશુદાન ગઢવીએ ગુજરાતની 7 મહાનગરપાલિકાની મુલાકાત લઈ આગામી વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીમાં વધુમાં વધુ લોકો જોડાવા અને ભ્રષ્ટ અને અહંકારી ભાજપ સરકારને જડમૂળથી ઉખેડી ફેંકવા અપીલ કરી હતી શૈલેષ વર્મા સ્પીડ ન્યૂઝ 17 જૂનાગઢ જી સુધાન જી જી મિત્રો આજે જૂનાગઢમાં આવવાનું થયું છે જૂનાગઢમાં આમ આદમી પાર્ટી કાર્યકર્તાઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો જૂનાગઢના નાગરિકોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો અલગ અલગ જિલ્લાઓમાંથી પણ મિત્રો બધા આવ્યા છે જૂનાગઢના પ્રવાસ દરમિયાન આજે એક જિલ્લા પંચાયતના અપક્ષ ઉમેદવાર સહિત 100 જેટલા આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે એનો મને ખૂબ જ આનંદ છે આમ આદમી પાર્ટીમાં જે રીતે અત્યારે સારા લોકો સામેથી આવી રહ્યા છે કમિશન નહીં પરંતુ મિશનવાળા લોકો જ્યારે આવી રહ્યા છે ત્યારે મને આશા છે કે ગુજરાતમાં જે પરિસ્થિતિ અહંકારી અને ભ્રષ્ટાચારી સરકારે બનાવી છે તે સરકારને ઉખેડી ફેંકવા માટે ગુજરાતની જનતા કટિબંધ છે જે રીતે આજે કેટલાય સમાજના આગેવાનો પણ જોડાયા છે સામાજિક આગેવાનો જોડાયા છે વિવિધ સંગઠનોમાંથી પણ જોડાયા છે જેનો મને એટલા માટે આનંદ છે કે એક સારી લડાઈમાં એક ઈમાનદાર લડાઈમાં સારા આખું ગુજરાત ધીરે ધીરે જોડાઈ રહ્યું છે અને એના કારણે આજે કેટલીક જગ્યાએ મારા આમ આદમી પાર્ટીના જોડાવાથી અને આમ આદમીના કાર્યકર્તાઓ જે રીતે કામગીરી કરી રહ્યા છે એટલે એસી ચેમ્બરમાં બેઠેલી બંને પાર્ટીઓના નેતાઓને ચિંતા વધી છે એટલું જ નહીં એમનું એક જ હથિયાર હોય છે સોશિયલ મીડિયા બાકી જનતાની વચ્ચે તો કોઈ જનતા એને સ્વીકારતી નથી માજે આજે જ મને મેસેજ મળ્યા કે સુદાનભાઈ સુરતમાં જે રીતે મેયરના પોતાના વોર્ડમાં ભાજપના નેતાઓએ કે કાર્યકર્તાઓએ ખેસ પહેરીને આવવું નહીં એવા બોર્ડ લાગ્યા છે મને પૂરો વિશ્વાસ છે કે આગામી સમયમાં કે ગુજરાતમાં કારણ કે ભાજપ અહંકારી અને ભ્રષ્ટાચારી હોવાનો લોકોએ વારંવાર અનુભવ કર્યો છે કોરોના કાળમાં પણ આપણે જોયું છે
સામે પક્ષે કોંગ્રેસના લોકો ઉપર બિલકુલ વિશ્વાસ નથી, કારણ કે કોંગ્રેસના લોકો મંત્રી પદ લેવા માટે જ જાણે પેદા થયા હોય એવી સ્થિતિઓ થઈ, ભાજપ કોંગ્રેસ મિલીભગત છે સાબિત થઈ, અને એના કારણે કોંગ્રેસના લોકોને પણ લોકો સ્વીકારી નથી રહ્યા, અને એટલા માટે આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાને રોજ સેંકડો ફોન આવે છે. મિત્રો, જોડાયાના હજી 8 દિવસ નથી થયા, અમે 7મી મહાનગરપાલિકા છે. સુરત, અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, રાજકોટ, જામનગરની મુલાકાત મેં કરી છે. ખૂબ બહોળા લોકો છે એ પ્રેમ કરી રહ્યા છે, આમ આદમી પાર્ટીને જોડાઈ રહ્યા છે. આજે અહીંયા પણ જૂનાગઢમાં પણ એ જ સ્થિતિ જોવા મળી મને. લોકોનો ખૂબ વરસતા વરસાદમાં પણ ખૂબ પ્રેમ જોવા મળી રહ્યો છે, ત્યારે સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી એક જ આમ આદમી પાર્ટી ગુજરાતમાં ટક્કર આપી શકે, એ ભ્રષ્ટાચારી અહંકારી સરકારની આમ આદમી પાર્ટી જ છે. અને લોકો આજે જો એક જગ્યાએ મારી ગાડીમાંથી લોકો જોઈ ગયા તો તુરંત એમણે કીધું કે સુદાનભાઈ અમારે તમારી સાથે ફોટો પડાવો છે, અને પછી એમણે જે એની હૈયા વેદના મિત્રો બહાર કાઢી કે સુદાનભાઈ હવે આ ભ્રષ્ટાચારીઓને છોડતા નહીં. કેટલી મોટી આશા બંધાણી છે આમ આદમી પાર્ટીને ઉપર નાગરિકોની. અહંકારી સરકારને કાઢો આ શબ્દ એક આમ નાગરિકના મેં જોયા ત્યારે મને એવું લાગ્યું કે મારો નિર્ણય છે, એના કારણે આ પાર્ટીઓ ધ્રુજી ગઈ. એટલે એમણે પોતે આ પાર્ટીઓએ સોશિયલ મીડિયા ઉપર એલફેલ ફેલાવવાના શરૂ કર્યા છે, પણ ગુજરાતની જનતા એને પણ જવાબ આપશે. ખૂબ ખૂબ આભાર. ઈશ્વરદનભાઈ, ખાસ કરીને વાત કરવામાં આવે તો આવનારી વિધાનસભાની ચૂંટણીને લઈ અને આપની કેવી રણનીતિ રહેશે પાર્ટીની? બિલકુલ, અમે 182 વિધાનસભાની સીટ ઉપર લડવાના છીએ. અમે ગુજરાતની જનતાની પીડા હણવા માટે, પીડાને ઉજાગર કરવા માટે, પીડાનું સોલ્યુશન લાવવા માટે અમે આવ્યા છીએ. એટલે મજબૂતાઈથી લડીશું, અને આગામી 4-6 મહિનામાં એવો માહોલ જ આવશે કે ભાજપ કે કોંગ્રેસના કાર્યકર્તાઓને ના તો સોસાયટીમાં કોઈ ઘૂસવા દેશે, ન ગામમાં ઘૂસવા દેશે કે કોઈ વાડીમાં ઘૂસવા દેશે, કારણ કે ત્રાસી ગયા છે.